અમરેલી જિલ્લા ભાજપની ચિંતન શિબિર સાસણગીર ખાતે યોજાઈ, જેમાં અમરેલી જિલ્લા પ્રભારી જીતુભાઈ વાઘાણી, મંત્રી હક્કુભાઈ જાડેજા, જયંતિભાઈ કવાડિયા, ભરતભાઈ ગાઝીપરા, નારાયણભાઈ કાછડિયા, કૌશિકભાઈ વિકરિયા, જેવી કાકડિયા, હીરાભાઈ સુલંક સહિતના મંડળના પ્રમુખ ઇન્ચાર્જની ઉપસ્થિતિમાં આગમી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓનો લેખાજોખ અને જિલ્લા સ્તરે અને તાલુકા સ્તરે નગરપાલિકાઓના સ્થાનિક સમીકરણોની સમીક્ષા કરવામાં આવી હતી. આગમી સ્થાનિક સ્વરાજ્યની સામાન્ય ચૂંટણી 2021 અંતર્ગત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓની ચૂંટણીઓ અને કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડી અને હાકલ કરવામાં આવી હતી કે દરેક ચૂંટણીમાં દરેક બાબતથી દરેકને કાર્યકરને અવગત કરાયા હતા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ એટલે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની ગુજરાત રાજ્યમાં ચૂંટણીઓ આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા યુદ્ધમાં લડવા જવાનું હોય એ પહેલાં તૈયારીઓ એ કરી રહેતું હોય છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નડ્ડાજી હજી પણ અમારું એક સેશન એ મુક્ત ચિંતનનું રહેવાનું છે. કુલ મળીને અમરેલી જિલ્લો કે ભારતીય જનતા પાર્ટી નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, કોંગ્રેસના ગમે એવડા મોટા નેતા હોય, ભૂતકાળમાં પણ એ જીત્યા પછી પણ હાર્યા છે, અનેક તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, નગરપાલિકાની ચૂંટણીઓ અમરેલી જિલ્લામાં અને રાજ્યમાં હાર્યા છે. રાજ્ય પણ ભારતીય જનતા પાર્ટી જીતશે, સ્થાનિક એકાઈની અમરેલી જિલ્લો પણ જીતશે, નગરપાલિકા અને મહાનગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. વિશ્વાસ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ યુદ્ધના મેદાનમાં જઈને કોંગ્રેસને એક મહાત કરશે. લાઠી એલસીબી દ્વારા આયોજિત સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટના ઇનામ વિતરણ કાર્યક્રમમાં ખેલાડીઓનો ઉત્સાહ વધારતા ટ્રોફીના દાતા જનકભાઈ તળાવિયા તરફથી ખેલાડીઓને ટ્રોફી એનાયત કરતા જીતુભાઈ ડેર ઇન્ચાર્જ દામનગર, રાજુભાઈ ભુવા મંત્રી જિલ્લા ભાજપ ઘનશ્યામભાઈ રાઠોડ કાચરડી, ભરતભાઈ પાળા પ્રભારી અમરેલી શહેર ભાજપ નલિનભાઈ નાઢા, પ્રમુખ લાઠી શહેર ભાજપ ભરતભાઈ સુતરિયા, પૂર્વ પ્રમુખ લાઠી તાલુકા પંચાયત વિનુભાઈ વિસનગર, પ્રભારી બાબરા તાલુકા ભાજપ મુકેશભાઈ મિત્તલિયા અગ્રણી ભાજપ સાથે બહોળી સંખ્યામાં યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમરેલીની ડોક્ટર કલામ ઇનોવેટિવ વર્ક દ્વારા પ્રેયર ફોર પીસ કાર્યક્રમ દ્વારા કોરોના મહામારીમાં સમગ્ર વિશ્વમાં મૃત્યુ પામેલા 18 લાખ મૃતકોને શાસ્ત્રોક્ત વિધિથી સામૂહિક શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક સાથે 18 લાખ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ આ વિશ્વની પ્રથમ પહેલી અમરેલીમાં ડોક્ટર કલામ ઇનોવેટિવ વર્ક દ્વારા કરવામાં આવ્યું અને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિની વિચારધારા યુવાનોમાં અને નવી પેઢીમાં જીવંત રાખવા માટે ભારત માટે ગૌરવપ્રદ બાબત છે. આ કાર્યક્રમ અંતર્ગત સૌ પ્રથમ મૃતક માટે વિદ્વાન શાસ્ત્રી શ્રી પ્રમોદભાઈ દ્વારા આત્માની શાંતિ માટે પાઠનું પઠન કરવામાં આવ્યું હતું. અમરેલી કે દેશ સુધી સીમિત ના રહેતા સમગ્ર વિશ્વ સામે એક અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. આમ શ્રદ્ધાંજલિ કાર્યક્રમને વાસ્તવિક રૂપમાં પરિવર્તન કરવા માટે પરવાનગી આપનાર જિલ્લા કલેક્ટર આયુષ તેમજ અમરેલી પોલીસ પ્રશાસન, મ્યુનિસિપાલિટી કોર્પોરેશન અમરેલીનો ડોક્ટર કલામ ઇનોવેટિવ વર્ક અમરેલી ટીમનો પણ આભાર તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ એક સાથે 18 લાખ લોકો જે મૃતક થયા છે કોરોના મહામારીમાં, જેમને શાસ્ત્રોક્ત વિધિથી સામૂહિક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ડોક્ટર કલામ ઇનોવેટિવ વર્ક દ્વારા કોવિડ-19ની અંદર 31 ડિસેમ્બર 2020 ના દિવસ સુધી 1.8 મિલિયન એટલે કે 18 લાખ લોકોએ આ મહામારીની અંદર સમગ્ર વિશ્વની અંદર પોતાના પ્રાણ ગુમાવ્યા. ભારત દેશ એટલે વસુધૈવ કુટુંબકમની ભાવનાવાળો દેશ અને સમગ્ર વિશ્વ એટલે કે આપણું કુટુંબ, આપણે એ વિચારધારાને માનવા વાળા છીએ. ત્યારે અમરેલીના સિનિયર સિટીઝન પાર્ક ખાતે ડોક્ટર કલામ ઇનોવેટિવ વર્ક્સની ટીમ દ્વારા આ 18 લાખ જીવાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. કદાચ આ સમગ્ર વિશ્વની અંદર પહેલી એવી ઘટના હશે કે 18 લાખ જીવાત્માઓને એકી સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલી હોય. પરમપિતા પરમેશ્વરને પ્રાર્થના કરીએ કે આ તમામ જીવાત્માઓ જે છે એમના ડિવાઇન સોલને જે છે એ પીસ મળે. આ એક પહેલી જાન્યુઆરી 2021ના સમયની અંદર જાહેર કાર્યક્રમ કરવા માટે કોવિડ-19ના તમામ નિયમોનું પાલન કરવામાં આવેલું, એ માટે અમે કલેક્ટર સાહેબ આયુષ સર, અમરેલી એસપી શ્રી નિર્લેપ્રાય સર અને એના જોડે
પ્રશાસનનો આભાર માનીએ છીએ કે એમણે ભાવનીય શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેની અમારી ભાવનાને સમજી અમારી લાગણીને સમજી અને અમને આના માટે જે છે એ પરવાનગી આપી આ પરવાનગીની અંદર વિટનેસ બનેલા તમામ લોકોનો ડોક્ટર કલામ યુનિવર્સિટી વર્કસ્નીતિ મંત્રે આભાર માને છે અને અમે આપ સૌનું 2021 નું વર્ષ ખૂબ જ સફળ સફળતાપૂર્વક સારી રીતે અને જે 2020 ની અંદર જે ઘટનાઓ ઘટિત થઈ છે એનાથી પર તમારા તમામના ચહેરા ઉપર જે છે એ ખુશીઓ છલકાય તેવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ વંદે માતરમ ભારત માતા કી જય ગરિયાધાર ગોકુલ હોસ્પિટલના તબીબોના ઉદારતાનું અજવાળું આપતા 120 બોર બનાવ્યા જળ સંસાધન દ્વારા તેમ છતાં પીવાલાયક પાણીનો સ્ત્રોત મળી આવ્યો ન હતો પરંતુ ડોક્ટરો દ્વારા 120 પછીનો બોર બનાવવામાં આવ્યો અને ફરી આ મીઠા પાણીનો સ્ત્રોત તેમાંથી મળી આવ્યો છે જેમાં હોસ્પિટલના તબીબોની મહેનત રંગ લાવી અને જેને લઈને આજે આ પાણીનો સ્ત્રોત ખૂબ પુષ્કળ પ્રમાણમાં મળી આવ્યો છે સમગ્ર માધવ ગોધામ ટ્રસ્ટ સ્વયંસેવકો અને કર્મચારીઓ ગૌભક્તોમાં આનંદની લાગણી જોવા મળી છે ગોકુલ હોસ્પિટલના ઉદાર તબીબોમાં ડૉક્ટર ભાવેશ નકુમ ડૉક્ટર કિશોર બલર ડૉક્ટર મહેશ લાડુમોર ડૉક્ટર રાકેશ કલસારિયા ડૉક્ટર અક્ષય માવાણી સહિતના ડૉક્ટરોના આર્થિક સહયોગથી પીવાના મીઠા પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ મળી આવ્યો છે જેને લઈને સમગ્ર તબીબી જગત અને સમગ્ર સંસ્થાના સર્વ હોદ્દેદારો સહિતનાઓએ સર્વ કોઈએ શુભેચ્છાઓ પાઠવી છે